હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે આપણે બનાવશું દહીં વડા। તો દહીં વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરો। તો ચાલો શરૂ કરીએ તેની રેસીપી। તો તેની સામગ્રી આ પ્રમાણે છે। તો દહીં વડા બનાવવા માટે જોઈશે મેં 2 કપ જેટલી અડદની દાળ લીધી છે, તેને 5 થી 6 કલાક સુધી પલાળી લીધેલી છે। તો 1 વાટકી ખાંડ, 1 ચમચી જીરું, 1 કપ જેટલા દાડમના દાણા, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, 2 ચમચી જેટલી કોથમીર, મીઠું અને ચાટ મસાલો અને 500 ml જેટલું મેં દહીં લીધું છે। તો મેં એક બાઉલ લીધું છે, તે બાઉલમાં આપણે દહીં ઉમેરી દઈશું અને તેની અંદર આપણે જે 1 વાટકી ખાંડ લીધી છે તે પણ ઉમેરી દઈશું। જો દહીં ખાટું હોય તો વધારે ખાંડ ઉમેરવાની, તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। મીઠું ઉમેર્યા પછી આપણે તેને સારી રીતના 4 થી 5 મિનિટ સુધી દહીંને ફેટી લેવાનું છે। જો દહીં તમને વધારે જાડું લાગે તો તમારે તેની અંદર અડધો કપ જેટલું પાણી ઉમેરી દેવાનું, એટલે આપણું દહીં થોડું એવું પતલું થઈ જાય। તો 4 થી 5 મિનિટ સુધી મેં દહીંને ફેટી લીધું છે। તો તેને હવે ઢાંકણ ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દઈશું। હવે આપણે એક મિક્સર જાર લીધું છે, તેમાં આપણે 5 થી 6 કલાક પહેલાં દાળ પલાળેલી હતી અડદની, તે ઉમેરી લઈશું અને તેને સારી રીતના પીસી લેવાની છે। તો આપણી દાળ પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો। તો આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું। તેવી જ રીતના આપણે બીજી દાળ જે વધી હતી તે પણ પીસી લેશું। તો આપણી અડદની દાળ પીસાઈ ગઈ છે, તેને મેં એક બાઉલમાં કાઢી લીધી છે। તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1 ચમચી જે આખું જીરું લીધું હતું તે પણ ઉમેરી દઈશું। આખા જીરાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે, તો તમે આ જીરાની જગ્યાએ શેકેલું જીરું પણ ઉમેરી શકો છો। તો તેને 5 થી 6 મિનિટ સુધી આપણે સારી રીતના ફેટવાનું છે। તો આપણે આ બેટર આવું સ્મૂધ રહે તેવી રીતના ફેટી લેવાનું છે। તો આ બેટરની અંદર હું 1 ચમચી જેટલું લીલું મરચું ઉમેરી દઈશ। જો તમે વધારે તીખું ખાતા હો તો વધારે ઉમેરી દેવાનું, અને આની અંદર તમારે ન ઉમેર્યું તો તમે ઉપરથી પણ ધાણા મરચાંની ચટણી બનાવીને પણ ઉમેરી શકો છો। તમે 1 ચમચી જેટલું લીલું મરચું ઉમેરી દીધું છે, તો તેને પણ હું સારી રીતના મિક્સ કરી લઈશ। તો આપણે 5 થી 6 મિનિટ સુધી આપણે તેને ફેટી લીધું છે। તો આપણું બેટર સારી રીતના ફેટાઈ ગયું છે, તમે જોઈ શકો છો। તો તમારે ચેક કરવા માટે આપણે એક વાટકીમાં પાણી લીધું છે, તેની અંદર આપણે આવી રીતના એક વડું મૂકી દઈશું। જો તે ઉપર પાણીમાં તરે તો સમજવું કે આપણું દહીં વડાનું બેટર તૈયાર છે। તો હવે તેના આપણે વડા મૂકીશું। તો મેં તેલ ગરમ કરવા મૂકી દીધું, તો તેની અંદર આપણે એક આવી રીતના વડું મૂકીને જોઈ લઈશું કે આપણું તેલ ઉપર આવી જાય તો આપણું તેલ ગરમ થઈ ગયું છે। તો તેવી જ રીતના આપણે બીજા બધા વડા પણ મૂકી દઈશું। તો વડા તમે ગમે તે સાઈઝના મૂકી શકો છો। તો આપણા વડા ઉમેરાઈ ગયા છે, તેને મીડિયમ ફ્લેમ પર તળવાના છે, હાઈ ફ્લેમ પર નથી તળવાના, જેથી કરીને તે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું। આપણા વડા એક બાજુ તળાઈ જાય એટલે તેને બીજી સાઈડ ફેરવી લેવાના છે।
તો આ વડાને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો આપણા વડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તેવી જ રીતના આપણે બીજા વડા પણ મૂકી દઈશું. તો દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગે તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો આપણો જે પહેલો ભાગ તળાઈ ગયો હતો તેને આપણે એક બાઉલમાં મેં પાણી લીધું છે, તે પાણીમાં એક એક કરીને ઉમેરી દઈશું. તો આ બધા વડાને આપણે 10 મિનિટ સુધી પાણીમાં પલાળી રાખવાના છે, જેથી કરીને તે સોફ્ટ થઈ જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો આપણા આ વડા સારી રીતના પલળી ગયા છે. તો તમે જોઈ શકો છો, પોચા પણ થયા છે. તો મેં એક બાઉલ લીધું છે. તો આ વડા જે પલળી ગયા છે તે વડાને આપણે હથેળીની મદદથી તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને તેને એક બાઉલમાં મૂકી દઈશું. તેવી જ રીતના બીજા બધા વડાને માંથી પણ પાણી કાઢી લેવાનું છે. તો આ વડામાંથી આપણે પાણી કાઢી લીધું છે, તેને એક બાઉલમાં લઈ લીધો છે. તો તેની ઉપર આપણે દહીં ઉમેરી દેવાનું છે. તો બધા વડાને દહીં લાગે તેવી રીતના આપણે ઉમેરવાનું છે. આ વડા ઉપર દહીં ઉમેર્યા પછી તેની ઉપર આપણે ચાટ મસાલો ઉમેરી દેવાનો છે. શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી દઈશું. તો શેકેલા જીરાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. અને આપણે અડધી ચમચી જેટલો જે લાલ કાશ્મીરી મરચું લીધું હતું તે પણ ઉમેરી દઈશું. તો તેની ઉપર આપણે દાડમના દાણાથી ગાર્નિશિંગ કરી લઈશું. અને છેલ્લે આપણે જે લીલા ધાણા લીધા હતા તે પણ ઉમેરી દઈશું. તો આ દહીં વડા ઉપર ઘણા લોકો સેવ પણ ઉમેરે છે, તો તમે સેવ પણ ઉમેરી શકો છો. તો આપણા દહીં વડા તૈયાર છે. તો ખાવામાં સ્વાદિષ્ટ લાગે તેવા આપણા દહીં વડા તૈયાર છે. તો આ દહીં વડાને આપણે સાતમ આઠમ નિમિત્તે અથવા તો દિવાળીના તહેવારોમાં પણ ખાઈ શકીએ છીએ. તો આ દહીં વડા તમે ઘરે જરૂરથી ટ્રાય કરો અને મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવો, જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.